Hate me, hate me as maximum as you can. Hate me beyond your capacity. Give me priority in your hate list. But remember, my love is always waiting for you. मेरा दर खुला है, खुला ही रहेगा तुम्हारे लिए. મારો પ્રેમ તમારી રાહ જુએ છે. મને પ્રેમ કરતા સિવાય કશું આવડ્યું નથી. હું માત્ર પ્રેમ કરી શકું છું, અને કોઈ એક જણને નહીં. લવ ફોર ઓલ. મને જીસસના આશીર્વાદ છે. પ્રેમમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી. હું પ્રેમ એટલા માટે કરી રહ્યો છું કે હું કોઈને પણ નફરત ન કરું. મારી પાસે નફરતનું લિસ્ટ જ ન હોય. આઈ ડોન્ટ હેવ હેટ લિસ્ટ. હેટ થી નજીકનો શબ્દ છે હેત ગુજરાતીમાં. હા, મારી પાસે હેતનું લિસ્ટ હોય. હું કોને પ્રેમ કરું છું એની યાદી હોય. હું કોઈને નફરત કરું એવી યાદી હોય જ નહીં ક્યારેય. તમારે નફરત કરવી હોય તો કર્યા જ કરો. તમે નફરત કરીને થાકી જશો. મને તિરસ્કારો, મને નફરત કરો, મને ધિક્કારો, મને ગાળો દો, મને બદદુઆઓ આપો, તમારી જેટલી શક્તિ હોય એટલી. હું પ્રાર્થના કરીશ ઈશ્વરને હજી વધુ શક્તિ આપે તમને મને નફરત કરવા માટે. હેટ મી પ્લીઝ. કેમ કે કુદરતનો નિયમ છે, સિક્કાની બે બાજુ હંમેશા જોડે જ આવે. જે સિક્કામાં એક બાજુ નફરત છે ને, એ સિક્કામાં બીજી બાજુ પ્રેમ છે. તમે ઉછાળ્યા કરો કાયમ સિક્કો, ભલે નફરત જ પડ્યા કરે. એક દિવસ એ સિક્કો મને સાથ આપશે અને પ્રેમ વાળી બાજુ પડશે. અને પછી તમે મને ધોધમાર પ્રેમ જ કરી શકશો, કેમ કે તમારો સ્વભાવ છે ધોધમાર નફરત કરવાનો. તો તમે જે કરો એ ધોધમાર કરશો. ત્યારે મારા નસીબમાં તમારો ધોધમાર પ્રેમ જ આવશે કે બીજું કઈ આવશે? કરો. આઈ એમ વેઇટિંગ. તમને ખબર છે મારો શોખ શું છે? અસંખ્ય લોકોને પ્રેમથી ભેટવાનો. હું આલિંગનનો માણસ છું. હૃદયથી હૃદયને મેળવનારો, લાગણીઓથી લાગણીઓ સુધી પહોંચનારો. મને એટલા બધા લોકો સાથે લાગણીથી જોડાવાનું, પ્રેમથી જોડાવાનું, ભેટી પડવાનું. એવું લાગે છે એ જ જીવન ધ્યેય માટે હું આવ્યો છું. હું શું કરવા નફરત કરું? મને તો કુદરતમાંથી સંદેશો મળે છે. નથી નદી, નથી પર્વત, નથી સમુદ્ર, નથી સૂર્ય, નથી ચંદ્ર, નથી તારા, નથી પવન. કોઈ કરે છે નફરત મને?
આ બધા મને પ્રેમ કરે છે ને એટલે એ લોકો ઈશ્વરનો સંદેશો લઈને મારા સુધી પહોંચ્યા હતા. અમારી જેમ તું પણ બધાને પ્રેમ કર, બસ. એ દિવસથી મેં મારી જાતને આલિંગનનો માણસ, પ્રેમાલિંગન, મારું પ્રેમ, મારી લાગણીઓ દરેક જણને જઈને ભેટી આવે. જુએ એટલું કે મને પ્રેમ કરે છે કે નફરત કરે છે એવું ના જુએ. મારી લાગણીઓ એ જુએ કે હું કોઈને નફરત ન કરું.